માઇક્રોસોફ્ટ વર્ડમાં પેરેગ્રાફ આપેલા છે. આ પેરેગ્રાફને હવે આપણે કોલમમાં ફેરવીએ. 1 કોલમ, 2 કોલમ કે 3 કોલમ જેટલી રાખવી એટલી. હું અત્યારે 3 કોલમ રાખી છું. તો સૌથી પહેલા જુઓ ઉપરની સાઈડ આપણે કોલમ રાખેલી છે. હવે આ કોલમની વચ્ચે અહીંયા જો તમારે લાઈન ડ્રો કરવી હોય, હું પહેલા આની કોપી લઈ લઉં એટલે આખી કોલમ છે એ થઈ જશે. એ રીતે જે 3 કોલમ છે, આ કોલમની વચ્ચે તમારે જો લાઈન ડ્રો કરવી છે તો ક્યાં જવાનું રહેશે? લેઆઉટ મેનુમાં જવાનું, ત્યાંથી કોલમ પર ક્લિક કરવાનું અહીંયા, અને ત્યાંથી મોર કોલમ ઓપ્શન આપેલું છે ત્યાં ક્લિક કરવાનું. ત્યાં ક્લિક કરો એટલે તમને આવી રીતે અલગ અલગ કોલમનું એક મેનુ ખુલશે. આ મેનુમાં લાઇન બિટવીન ઉપર ક્લિક આપવાનું. લાઇન બિટવીન ઉપર ક્લિક કરો અને ઓકે આપી દો એટલે લાઈન છે એ ઓટોમેટિક આવી જશે. જુઓ કોલમની વચ્ચે લાઈન. હવે જો આ લાઈનને કાઢી નાખવી હોય તો ફરીથી લેઆઉટ મેનુમાં એની અંદર કોલમમાં જવાનું, એમાં મોર કોલમમાં જવાનું અને લાઈન બિટવીન ઉપર ક્લિક આપી દેવાનું અને ઓકે આપી દેવાનું એટલે ઓટોમેટિક છે લાઈન છે જતી રહેશે. થેન્ક યુ.